માર્કેટ માસ્ટર્સમાં આપણે વાતચીત કરીશું પ્રભુદાસ લીલાધરના જોઈન્ટ એમડી દિલીપ ભટ્ટ સાથે. સર, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને ફર્સ્ટ ઓબ્વિયસ ક્વેશ્ચન જે મારો રહેશે એ દિલીપભાઈને રહેશે. એક થોડી જ વખતમાં એ જોડાઈ રહ્યા છે આપણી સાથે, પણ ત્યાં એ દરમિયાન આપણે એક માર્કેટ પર ફરીથી એક થોડું ધ્યાન આપી દઈએ તો 2.60 એટલે કે 2.5% ઉપરનું દબાણ અત્યારે બેંક નિફ્ટી દેખાડી રહ્યું છે. 1063 કાઉન્ટર્સમાં અત્યારે આપણે નું એક પ્રેશર જોઈ રહ્યા છે માર્કેટ પર 39,560ના લેવલ્સ પર. અને માર્કેટ બ્રેથ પર એક નજર કરવી જોઈએ. જો આપણે કમ્પેરેટિવલી જોવું હોય કે કઈ રીતનો માર્કેટ બ્રેથ છે તો એ છે અત્યારે 655 કાઉન્ટર્સમાં ફક્ત આપણે ખરીદી જોઈ રહ્યા છે અને 2130 કાઉન્ટર્સમાં આપણે વેચવાલી જોઈ રહ્યા છે. તો એક મોટો વાઇડ ગેપ આપણે અત્યારે અહીંયા વિટનેસ કરી રહ્યા છે. સાથે આગળ ચાલીએ અને જે બીજા આજના મોટા એક સમાચાર છે એના પર આજે નજર નાખવી જોઈએ અને એ છે ટાટા સ્ટીલની માટે. ટાટા સ્ટીલ દ્વારા મેગા મર્જરનું એલાન કરવામાં આવ્યું છે. ટાટા ગ્રુપની 7 જેટલી મેટલ કંપનીઓનું મર્જર થશે. અને શું છે સમગ્ર વિગત એની માટે મારા સહયોગી ચાંદની જોડાયા છે. ચાંદની, જણાવો કે આ મર્જરની શું ડિટેલ્સ છે? ટાટા સ્ટીલના બોર્ડે એક મર્જર જે છે મેટલનું એને ખાસ કરીને અહીંયા મંજૂરી આપી છે અને 7 કંપનીઓનું મર્જર થશે. એના અંતર્ગત ટાટા ગ્રુપની તમામ મેટલ કંપનીઓ જે છે એ પેરેન્ટ કંપની ટાટા સ્ટીલમાં મર્જ થઈ જશે. 7 સબસિડરી કંપનીઓ છે એના મર્જર માટે બોર્ડ દ્વારા મંજૂરી મળી છે. કઈ 7 કંપનીઓ છે એના પર નજર કરી લઈએ. અમુક લિસ્ટેડ, નોન લિસ્ટેડ કંપનીઓ છે. ખાસ કરીને જે કંપનીઓનો સમાવેશ થાય છે ટાટા મેટેલિક્સ, TRF, ટિનપ્લેટ અને ટાટા સ્ટીલ લોંગ પ્રોડક્ટ્સ, ચારેય જે છે લિસ્ટેડ કંપનીઓ છે. સાથે જ S&T માઇનિંગ, ટાટા સ્ટીલ માઇનિંગ અને ઇન્ડિયન સ્ટીલ એન્ડ વાયર પ્રોડક્ટ્સ છે નોન લિસ્ટેડ કંપનીઓનો સમાવેશ થાય છે. હવે આપણે એ જોવાનું કે 7 કંપનીઓ વિશે આપણે વાત કરી કે મર્જર થઈ જવાનું છે, પરંતુ તમને એમાં શું મળશે એટલે કે કોને કેટલા શેર્સ મળવાના છે. તો TRFના તમારી પાસે 10 શેર્સ આગળ છે. ટાટા સ્ટીલના તમને 17 શેર્સ મળશે. ટાટા મેટાલિક્સના શેર્સની સામે 79 શેર્સ. ટાટા સ્ટીલ લોંગ પ્રોડક્ટ્સની સામે તમને 67 શેર્સ મળવાના છે. ટિન પ્લેટના 10 શેર્સની સામે 33 શેર્સ તમને મળશે. હવે અમુક ફંડામેન્ટલ્સ પણ જોવા જોઈએ કે ફિનાન્શિયલ આપણે ડિટેલ્સ લઈએ કંપનીની. ટાટા સ્ટીલની આ જે ખાસ કરીને નેટ એસેટ 1,25,000 કરોડની ઉપર છે. ટાટા સ્ટીલ લોંગની 3200 ઉપર. ટીન પ્લેટની વાત કરીએ તો 4249 રેવન્યુ છે રૂપી કરોડમાં. સાથે ટાટા મેટાલિક્સની 1525 કરોડની નેટ એસેટની, TRFની 127 કરોડની ઉપર રેવન્યુ જે છે આપણને રહેતી દેખાય છે. ખાસ કરીને આનાથી શું ફાયદો થશે એટલે અગર મર્જરની વાત કરીએ તો જે મેનેજમેન્ટનું નિવેદન આવ્યું છે કે સિનર્જી વધશે મર્જરથી. કંપનીની સાથે સાથે અમુક સ્ટ્રેટેજિક પણ ઘણા લાભ થવાના છે કંપનીને. આગળ વાત કરીએ ફાયદા શું થશે તો ગ્રુપ હોલ્ડિંગ અને મેનેજમેન્ટ સ્ટ્રક્ચર જે છે ઘણું સરળ થઈ જશે. કંપનીને આગળ પણ કોઈ સ્ટ્રેટેજી કરવી હશે તો ઓપરેશનલ જે છે એ લાભ થશે. મહત્વનું એ છે કે કંપનીનું કહેવું છે કે 1500 જે છે ખાસ કરીને 1500 કરોડનું એક કોસ્ટ સેવિંગ જે આપણે કહીએ એ આ મર્જરથી થશે. તો ખાસ ટાટા સ્ટીલ મેનેજમેન્ટનું નિવેદન છે તો આ મર્જર પર ખાસ ફોકસ રહેશે. જી ચાંદની, ઘણો આભાર તમારો. અને હવે આપણે ખાસ રજૂઆત પર તમે નજર રાખજો માર્કેટ માસ્ટર્સમાં. માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાતચીત કરીશું પ્રભુદાસ લીલાધરના જોઈન્ટ એમડી દિલીપ ભટ્ટ સાથે. દિલીપજી, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને જે ફર્સ્ટ ઓબ્વિયસ મારો ક્વેશ્ચન રહેશે કે અત્યારની જે આપણે સિચ્યુએશન ઇન્ડિયન માર્કેટ્સની જોઈ રહ્યા છે વીઝ ગ્લોબલ માર્કેટ્સને, એ તમે કઈ રીતે સમજાવશો? થેન્ક યુ સો મચ. જો અમને એવું લાગે છે કે ઓવરઓલ તમે જોશો તો ગ્લોબલ હેડવિન્ડ્સ બહુ બધા છે. તમે જોશો કે જેવી રીતે ડોલરનું મુવમેન્ટ થઈ રહ્યું છે અને જેવી રીતે RBI પણ ડોલરને ડિફેન્ડ કરેલું છે, પણ એનાથી પ્રોબ્લેમ્સ આર બીકમિંગ અ લિટલ મોર કોમ્પ્લિકેટેડ. અને જેવી રીતે ડોલર ઇન્ડેક્સ જે ઘટી ગયું છે, વધી ગયું છે 17%નું, અને એના મુકાબલે તમે જોશો કે રૂપી ડોલર નું ઇક્વેશન એટલું બધું પેરિટીમાં આવ્યું નથી. તો આ એક ફેક્ટર બહુ હાવી રહેશે માર્કેટ ઉપર. અને ઇવન એફઆઈ નું જે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે એના માટે પણ હાવી રહેશે. તો એ જરૂર બધા લોકો ખ્યાલમાં રાખશે. અને બીજું એ જે યુક્રેનનું જે વોર જે ચાલુ છે જેના લીધે યુરોપમાં થોડું કોમ્પ્લિકેશન થઈ ગયું છે, એના લીધે ઇટ ઇઝ the climate is becoming a lot more uncertain
કે કોને ક્યાં એક્સપોર્ટ્સમાં હિટ થશે એ જરા ઇન નેક્સ્ટ 2 to 3 months આપણને બધાને ખબર પડશે. પણ આ એક અનસર્ટેનિટીનો જે માહોલ છે બીકોઝ ઓફ ડોલર, બીકોઝ ઓફ યુક્રેન વોર અને બીકોઝ ઓફ ધ વોલેટિલિટી ઇન ધ કોમોડિટી પ્રાઇસીસ, એટલે શું છે કે માર્કેટમાં ઘણું બધું અનસર્ટિનિટી એક સાથે થઈ ગયું છે. ભલે ઇન્ડિયન ઇકોનોમીમાં એટલું બધું ઇમ્પેક્ટ નહીં આવે, પણ જે આપણે ગ્રોથ એક્સપેક્ટ કરીએ જ, ઘણા બધા લોકોએ હમણાં ઇન્ડિયાનું ગ્રોથ ડાઉનગ્રેડ કરેલું છે, ઇવન ફોર ધ કરન્ટ યર, ઇવન ફોર ધ નેક્સ્ટ યર. તો એ પણ એક ફેક્ટર છે જે બધા લોકો કન્સિડર કરે છે. તો અમારા હિસાબે મે બી ડાઉનસાઇડમાં વધારે પડતું ડાઉનસાઇડ નહીં થાય, વોલેટિલિટી તો બિલકુલ રહેશે, પણ ઉપર જવા માટે માર્કેટ હમણાં થોડું જરા થાક લેશે. અને બેસ્ટ થિંગ ફોર ધ માર્કેટ વિલ બી દેટ ઇફ ઇટ કન્સોલિડેટ્સ સાઇડવેઝ and accumulation happens at this level and consolidates at this level, તો માર્કેટને બહુ હેલ્ધી કહેવાય. But otherwise, markets are having enough challenges. And as we run into third quarterly results very soon, ઘણા બધાનું મેનેજમેન્ટ કમિટમેન્ટ શું આવશે, કેવી રીતે આ ઇન્ફ્લેશનને આપણે ટેકલ કરીએ અને આ ઇન્ટરેસ્ટ રેટનું કેટલું ઇમ્પેક્ટ આવશે બ્રોડર ઇકોનોમી ઉપર, એ પણ આપણે જોવું પડશે. We are in a catch-22 situation. US has increased the interest rates. If we don't increase the interest rates and if we don't maintain the differential parity, તો શું થશે કે ડોલરને રૂપિયા ઉપર હજી પ્રેશર આવી જશે. તો આ બધા વાતને ધ્યાનમાં રાખते हुए એવું લાગે છે કે જરા કોશિયસ રહેવું જોઈએ. વન શુડ નોટ બી ઇન અ હરી ટુ કમિટ ઇન ધ માર્કેટ. ભલે થોડું જરા ઉપર જાય, સ્ટેબિલાઇઝ થાય તો ચાલશે, ત્યારે આપણે જોશું. Maybe markets in this volatility may make a new high, but I think one should be a little more careful and should have a slightly cautious approach from the current level. એબ્સોલ્યુટલી. તો એક કેરફુલ અને કોશિયસ અપ્રોચ આપણે રાખવાનો છે. પણ દિલીપભાઈ, તમે એમ કહ્યું કે મે બી કોન્સોલિડેશન મોડમાં છે ને સાઇડવેઝ માર્કેટ્સ કામ કરશે, પણ શું તમે એક્સપેક્ટ કરી રહ્યા છો કે ચાન્સીસ છે કે એક થોડું કરેક્શન આપણે જોઈએ ને કયા લેવલ્સ પર માર્કેટ તમે જતા જોઈ રહ્યા છો ટુ એન એક્સટેન્ટ? અને આપણે ઓલવેઝ કહેતા હોઈએ છીએ ઇન્વેસ્ટર્સને કે ભાઈ ઘટાડે ખરીદી કરો, તો શું આ એક પીરિયડ છે કે તબક્કાવાર આપણે એન્ટ્રી કરવી જોઈએ, ખરીદી કરવી જોઈએ? જો ઇન્વેસ્ટમેન્ટ આપણું ટાઈમ ફ્રેમ હોય કે આપણે 3 થી 4 વર્ષ માટે રાખવાના હોય, 2 કે 3 વર્ષનું મિનિમમ રાખવાનું હોય, એ ઓબ્જેક્ટિવ હોય તો જરૂર મને લાગે આ જ્યારે પણ વોલેટિલિટી આવી જાય, જ્યારે પણ ફોલ આવે, ત્યારે થોડું એક એસઆઈપી મોડ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ટાઈપ કરવું જોઈએ. એમાં જરૂર લાભ થશે. અને વન શુડ નોટ કમિટ ટુ મચ મની ઇન અ હરી. મને લાગે ગ્રેજ્યુઅલ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. અને યસ, તમે એકદમ રાઈટ કીધું કે ઇન્વેસ્ટર્સ માટે હુ આર લુકિંગ ફોર એટલીસ્ટ 2 to 4 years ટાઈમ ફ્રેમ ઇન્વેસ્ટમેન્ટ, એ લોકો માટે જરૂર હમણાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું રહેશે. whenever there is a fall, one must gradually invest into the markets for a long term. હવે જેમ તમે કહ્યું કે હવે થર્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સ બસ આપણને થોડા કપલ ઓફ ડેઝમાં જોવા મળશે. રાધર કઈ રીતે તમે જુઓ છો? કારણ કે પહેલાં આપણે એક્સપેક્ટ કરી રહ્યા હતા કે હવે આપણે એક માર્જિન ઇમ્પ્રુવમેન્ટ જોઈ શકીશું, બિકોઝ કોમોડિટી પ્રાઇસીસમાં આપણે ખાસું એવું ફ્લક્ચ્યુએશન જોઈ રહ્યા છે. મે બી નોટ ઇન ધીસ ક્વાર્ટર, પણ થર્ડ ક્વાર્ટરમાં વધારે આપણને ઇફેક્ટ દેખાશે. જે રીતે ઇન્ડિયન માર્કેટ્સમાં અને ઇન્ડિયન ઇકોનોમીમાં જે રીતે એક પિકઅપ દેખાયું હતું, હવે જે રીતની ગ્લોબલ સિચ્યુએશન બની રહી છે અને જે રીતે આપણે જીઓપોલિટિકલ ટેન્શન્સ વધતા, તમને લાગે છે કે એ જે ગ્રોથ સિનારીઓ આપણે જે જોવો તો બેલેન્સ શીટ્સમાં, ડિમાન્ડમાં, એના પર એક અફેક્ટ પડી શકે છે? અને એ જો ઇફેક્ટ પડે છે તો કયા સેક્ટર્સમાં વધારે અફેક્ટ પડી શકે છે? જો હમણાં જ આપણે જોઈ રહ્યા છે કે બધા across a lot of sectors there is a very robust demand which has come up. તમે કયા પણ સેક્ટરમાં લઈ લો, I think overall the demand scenario is good. Now આ demand scenario ને બે વેથી ઇન્ટરપ્રેટ કરી શકાય કે 2 વર્ષનું જે પેન્ડેમિક હતું જેમાં કન્ઝમ્પશન બહુ ઓછું થઈ ગયેલું across the sectors, as that consumption revives, that is that vengeance consumption, અને બીજું એક normal growth consumption.
આ બંનેનું ઇમ્પેક્ટ હમણાં આપણે જોઈ રહ્યા છે, જેના લીધે આપણને ઓપ્ટિકલી એવું લાગે છે કે ડિમાન્ડ બહુ સારું છે, અને મે બી ધીસ વિલ કન્ટિન્યુ ફોર કપલ ઓફ મંથ્સ. બટ યસ, ધ ઇન્ફ્લેશન ઇઝ સમથિંગ જે આપણે સાંભળી રહ્યા છે બધા કેપ્ટન્સ ઓફ ધ ઇન્ડસ્ટ્રી જે સ્ટેટમેન્ટ ધેટ દે આર મેકિંગ, કે ઓવરઓલ inflation, this kind of inflation is a little different and little unprecedented, and which can impact the overall consumption. But we must say, to the credit of this government, I think this Modi government has done the best possible thing to see that the pain is reduced and the entire economy still has enough ammunition and enough soft landing instead of hard landing, and that is very important to take care at this particular moment. So એવું લાગે છે કે કદાચ across the sectors we will have it will be company specific information, company specific impact આવશે ઇન્ફ્લેશન નું, કોમોડિટી ની જે વોલેટિલિટી થઈ ગઈ એની, કે તમે જોશો કે ઇવન આઈટી સેક્ટરમાં જે ગઈકાલે જે એક્સેન્ચ્યુરે ગાઈડન્સ આપ્યું, એમાં એ ગાઈડન્સ માંથી એવું લાગે છે કે ઓવરઓલ ધ સેક્ટર ઇઝ ડેફિનેટલી ઇમ્પેક્ટેડ વિધાઉટ એની ડાઉટ, અને એનું જે ગાઈડન્સ હતું એ જરા લિટલ સરપ્રાઇઝિંગ હતું ઓન ધ નેગેટિવ સાઇડ. તો what is more important is across sectors the impact will be seen, but it will be more company specific, and એટલું પણ કહી શકાય કે the bigger companies will be in a better position to take advantage of the current situation rather than the MSMEs and SMEs. So kadaach some of these big companies will be able to come out with some good results, but what is more important is the kind of commentary uh, the companies make for the next 2 quarters, for the fourth quarter and for the first quarter of next year. I think that also will determine the mood and the tone of the market. એબ્સોલ્યુટલી. તો દિલીપભાઈ, અત્યારે તમે કયા સેક્ટર્સ પર બુલિશ છો? કઈ રીતનું આપણું એઝ અ ઇન્વેસ્ટર આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ, સીઈંગ ધ કન્ડિશન્સ એન્ડ સીઈંગ ધ ગ્લોબલ સિનારિયો? જો જેવી રીતે રૂપી ડેપ્રિશિએટ થઈ ગયું છે અને કદાચ હજી પણ થશે એવું લાગે છે, તો એવું લાગે છે કે ફાર્મા સેક્ટર વિચ હેઝ બીન ઓન ધ બેક ફૂટ, છેલ્લા 2 વર્ષથી 1.5 વર્ષથી it has been on the back foot, and whatever we saw at the beginning of the pandemic, જે પીક થઈ ગયું એના પછી it has only come down and not underperformed. તો ફાર્મા સેક્ટરમાં લાગે છે કે કદાચ there will be good tailwinds, and this rupee depreciation will provide a solid support. આઈટી સેક્ટરમાં પણ એવું લાગે છે, પણ ગઈકાલે જે એક્સેન્ચરનું આવ્યું તો એવું લાગે છે કદાચ વોલ્યુમ will be impacted and recessionary impact will be felt by the IT companies. તો પણ મને લાગે છે કે આ લેવલથી આઈટી કંપનીઝના જેવી રીતે જે પ્રાઇસીસ કરેક્ટ થઈ ગયા છે એ પ્રાઇસીસને જોઈને એવું લાગે છે કે one should gradually enter IT for 2 to 3 years, અને જેવી રીતે આ લોકોનું કેશ જનરેશન છે, ફ્રી કેશ જનરેશન છે, જેવી રીતે એ લોકોનું ROE છે, એવું લાગે છે કે they can really perform quite well on a longer time. Maybe 1 or 2 quarters they will face hiccups. તો આઈટી સેક્ટરમાં પણ જરૂર ધ્યાન આપવું જોઈએ. અને then I think more than sectors, I think it will be across company specific. That's what I broadly think. And of course infraમાં પણ લાગે કે જે રીતે ગવર્મેન્ટ સ્પેન્ડ કરે છે to create a multiplier impact in the economy, the infra sector and the capital goods sector can do very well, but most of the stocks look pretty expensive at the moment and they are not very cheap. જે આપણે બીજો સિનારીઓ જોયો છે કે જ્યારે માર્કેટની કન્ડિશન્સ આવી હોય છે, એક સ્મોલ ઇન્વેસ્ટર્સ, ઘણા બધા સ્મોલ ઇન્વેસ્ટર્સ હેવ એન્ટર્ડ ધ માર્કેટ થ્રુ મ્યુચ્યુઅલ ફંડ રૂટ, અને એ આપણે એક ઓવર ધ યર્સ આપણે એક ઇન્ક્રીઝ જ જોયો છે કોવિડ ટાઈમ્સથી. તમે કોઈ એવા કેટેગરીઝ જો સજેસ્ટ કરો એક નાના ઇન્વેસ્ટર માટે કે એ લોકોએ કઈ રીતની રણનીતિ અપનાવી જોઈએ? મને લાગે છે આપણા જે રિટેલ ઇન્વેસ્ટર્સ અને which can be seen કે ડીમેટ એકાઉન્ટ જેટલા બધા ખુલી ગયા છે, so they have increased quite a bit, and I think એ લોકો માટે કદાચ one thing is certain that
out of 100 rupees that they are going to invest, I think about 65-70 should be in frontline and 35-40 should be in mid caps. Though mid caps offer a better scope, but open from the individual investors' perspective, retail investors' perspective, they have to be careful with the mid caps. અને હજી પણ હું એમ જ માનું છું કે આ બધાને એસઆઈપી સ્ટેગર્ડ ઇન્વેસ્ટમેન્ટ મોડ ઇઝ ધ બેસ્ટ વે ઓફ ઇન્વેસ્ટિંગ. ટાઈમિંગ કરવાનું બહુ ડિફિકલ્ટ થાય, પણ તમે જો એસઆઈપી મોડમાં આવી જાઓ કે સ્ટેગર્ડ ઇન્વેસ્ટમેન્ટ કરો ગ્રેજ્યુઅલી, તો આઈ થિંક દેટ વિલ ગીવ યુ મચ બેટર રિટર્ન્સ. So I think rather than getting carried away by prices and small caps, one should have a little balanced approach with more focus on some of the frontline stocks. ઓકે, તો આ એક રિટેલ ઇન્વેસ્ટર માટે પણ એક સ્ટ્રેટેજી છે. માર્કેટમાં ઓફકોર્સ ઇન્વેસ્ટેડ રહેવું જોઈએ, સ્ટેગર્ડ મેનરમાં એક આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને બાય ઓન ડિપ્સ અને સિલેક્ટેડ સ્ક્રિપ્ટ્સમાં આપણે એક ઇન્વેસ્ટમેન્ટ ચાલુ રાખવાનું છે. દિલીપજી, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને તમારા વેલ્યુએબલ ઇન્સાઇટ્સ અમારી સાથે શેર કરવા બદલ ઘણો આભાર. Thank you so much. અને સાથે જ માર્કેટ માસ્ટર્સમાં અત્યારે બસ આટલું જ, પણ તમે જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, અને આગળ અપડેટ્સ ચાલુ જ રહેશે. જોડાયેલા રહેજો.